Hello friends, good morning. Previous lecture we can discuss about the property of the organometallic compound. In today's lecture we discuss about chemical property of organometallic compound. તો આજે આપણે chemical property જોશું organometallic compoundની. એમાંની પહેલી પ્રક્રિયા છે on reaction with water, hydrochloric acid and ammonia with organolithium compound from alkane. તો સૌથી પહેલાં LiR એટલે કે આલ્કેનવાળા જે ઓર્ગેનોલિથિયમ કમ્પાઉન્ડ હોય એની પ્રક્રિયા પાણી હારે કરો તો RH બને અને લિથિયમ હાઇડ્રોક્સાઇડ છૂટું પડે. બરાબર. ત્યાર પછી સેમ વસ્તુ લિથિયમ રિએક્ટ વિથ HCl ટુ ગીવ RH પ્લસ LiCl એટલે લિથિયમ ક્લોરાઇડ બને. બીજી પ્રક્રિયામાં LiR વત્તા અમોનિયા હતું તેમાં RH અને LiNH2 બનશે. તો આ રીતની પ્રક્રિયા આપશે. ત્યાર પછી બીજી પ્રક્રિયા they gives carboxylic acid with carbon dioxide in presence of water. બરાબર. LiR ની જો કાર્બન ડાયોક્સાઇડ દ્વારા પ્રક્રિયા કરવામાં આવે પાણીની હાજરીમાં તો એ કાર્બોક્સિલિક એસિડ અને હાઇડ્રોક્સાઇડ બનાવે છે. RCOOH વત્તા લિથિયમ હાઇડ્રોક્સાઇડ. ત્યાર પછી જો આલ્કાઇલ એલાઇડ વડે પ્રક્રિયા કરાવો તો હેલોજન છૂટો પડે એટલે LiR વત્તા X2 તો લિથિયમ LiX બને વત્તા RX છૂટો પડે. ઓર્ગેનોલિથિયમ કમ્પાઉન્ડને જ્યારે ગરમ કરવામાં આવે તો આપણને આલ્કેન ઓપ્ટેન થાય. C2H5Li એને ગરમ કરો હીટિંગ આપો એટલે C2H4 ઇથિન બને વત્તા લિથિયમ હાઇડ્રોક્સાઇડ જે છે એ છૂટો પડશે. ત્યાર પછી એના યુઝીસ જોઈએ ઓર્ગેનોલિથિયમ કમ્પાઉન્ડના. તો કે ઓન રિએક્શન ઓફ ઓર્ગેનોમેટાલિક કમ્પાઉન્ડ વિથ કાર્બન ડાયોક્સાઇડ કીટોન ઓફ હાયર મેમ્બર કાર્બન એટમ કેન બી ઓપ્ટેન. બરાબર. RLi રિએક્ટ વિથ કાર્બન ડાયોક્સાઇડ તો આપણને RCOOLi બનશે અને ફર્ધર જો હજી RLi આરે પ્રક્રિયા કરીએ તો ડબલ R મળે આપણને. ટૂંકમાં હાયર મેમ્બર ઓફ કાર્બન એટમ આપણને મળે. બરાબર. તો એ રીતની પ્રક્રિયા થઈને જો એનું હાઇડ્રોલિસિસ કરીએ CRR એનું હાઇડ્રોલિસિસ આપણે કરીએ પાણીની હાજરીમાં તો આપણને કીટોન મળે RCOR અને 2 મોલ લિથિયમ હાઇડ્રોક્સાઇડ છૂટો પડે. બરાબર. તો આ રીતની પ્રક્રિયા થાય. ત્યાર પછી ઓર્ગેનોલિથિયમ કમ્પાઉન્ડનો બીજો ઉપયોગ ઇન ઓર્ગેનોલિથિયમ કમ્પાઉન્ડ કાર્બન ડબલ બોન્ડ કેન બી ઇન્ટ્રોડ્યુસ. કે આલ્કીનને જો તમે ઇન્ટ્રોડ્યુસ કરો તો CH2 ડબલ બોન્ડ CH2 રિએક્ટ વિથ બ્યુટાઇલ લિથિયમ અંડર હાઈ પ્રેશર ઇન પ્રેઝન્સ ઓફ HCHO એટલે ફોર્માલ્ડિહાઇડની હાજરીમાં જો તમે એની પ્રક્રિયા કરાવો તો આલ્કોહોલ ઓફ હાયર સિરીઝ કન્ટેનિંગ કાર્બન મોર દેન 7 કેન બી ફોર્મ. એટલે C4H9 લિથિયમ CH2 દ્વિબંધ CH2 એટલે કે ઇથિન હારે પ્રક્રિયા કરાવી. ઇથિન હારે પ્રક્રિયા કરાવીએ એટલે C4H9 CH2 ટ્વાઇસ Li ને ફર્ધર ફોર્માલ્ડિહાઇડ હારે પ્રક્રિયા કરાવતા C4H9 CH2CH2CH2OH આપણને મળે છે. ત્યાર પછી પ્રિપરેશન ઓફ આર્ટિફિશિયલ રબર. When isoprene is react with organolithium compound, isoprene undergoes polymerization to give artificial rubber. બરાબર. આઇસોપ્રીન CH2 ડબલ બોન્ડ C ડબલ બોન્ડ CH2 તો આઇસોપ્રીનની પ્રક્રિયા જો તમે 2 મોલ RLi હારે કરો તો લિથિયમ હાઇડ્રોક્સાઇડ છૂટો પડે અને જે CH2 છે એ ડબલ બોન્ડ તૂટીને ત્યાં CH2R બની જાય. આ ડબલ બોન્ડ બ્રેક થઈ જાય. બરાબર. ને ત્યાં શું જોડાઈ જાય? આ RLiનો R જોડાઈ જાય. રેડી. તો આ રીતે પ્રક્રિયા થાય. ત્યાર પછી વિટિંગ રિએજન્ટ. આ યાદ રાખજો વિટિંગ રિએજન્ટ કોને કહેવાય. મિથિલિન ટ્રાઇફિનાઇલ ફોસ્ફોનિયમને વિટિંગ રિએજન્ટ કહેવામાં આવે છે. તો એ તમારે યાદ રાખવાનું. વિટિંગ રિએજન્ટનું નામ છે મિથિલિન ટ્રાઇફિનાઇલ ફોસ્ફોનિયમ. બરાબર. તો ઓર્ગેનોલિથિયમ કમ્પાઉન્ડ એટલે કે મિથિલિન ટ્રાઇફિનાઇલ ફોસ્ફોનિયમ જેને વિટિંગ રિએજન્ટ કહેવાય પ્રિપેર કરવામાં આવે વિચ ઇઝ યુઝ
which is used in the production of the polymer alkene. કે પોલિમર આલ્કિન જ્યારે તમે બનાવો છો ત્યારે એના પ્રોડક્શનમાં વીટિંગ રિએજન્ટનો ઉપયોગ થાય. તો PH3P પ્લસ CH3 લેવાનું, લિથિયમ ઓર્ગેનોલિથિયમ કમ્પાઉન્ડ સાથે પ્રક્રિયા કરવાની એટલે PH3P ડબલ વન CH2 બને ને લિથિયમ હાઇડ્રોક્સાઇડ જે છે એ છૂટો પડે, તો એને વીટિંગ રિએજન્ટ કહેવાય. ત્યાર પછી પ્રિપરેશન ઓફ એરોમેટિક કાર્બોક્સિલિક એસિડ. બરાબર. તો એરોમેટિક ઓર્ગેનોલિથિયમ when react with CO2 in presence of high pressure and then on reaction with water and hydrochloric acid, it is aromatic carboxylic acid. કે RLI પ્રક્રિયા કાર્બન ડાયોક્સાઇડ સાથે કરો એટલે RCO OLI બને. ફર્ધર એનું હાઇડ્રોલિસિસ કરવાનું પાણીની હાજરીમાં, હાઇડ્રોક્લોરિક એસિડની હાજરીમાં અને કાર્બોક્સિલિક એસિડની હાજરીમાં. તો કાર્બોક્સિલિક એસિડ વત્તા લિથિયમ હાઇડ્રોક્સાઇડ છૂટો પડે, તો RCOOH વત્તા LiOH. ત્યાર પછી આપણે જોઈએ તો કે એરોમેટિકમાં, તો એરોમેટિક ટોલ્યુઇન લેવાનું લિથિયમ. ટોલ્યુઇનની પ્રક્રિયા કાર્બન ડાયોક્સાઇડ સાથે કરતાં ટૂંકમાં CH3 ને LIની જગ્યાએ COOLI જોડાઈ જાય, CO2 ત્યાં જોડાઈ જાય અને પાણી એડ કરી દો એટલે કાર્બોક્સિલિક એસિડ બની જાય એટલે COOH CH3 ટોલ્યુઇક એસિડ જેને કહેવામાં આવે છે. જેને કેવો એસિડ કહેવામાં આવે? ટોલ્યુઇક એસિડ. તો આ પાંચે પાંચ પ્રિપરેશન કોની હતી ભાઈ? ઓર્ગેનોલિથિયમ કમ્પાઉન્ડની. તો આપણા ચેપ્ટરનું જે પહેલો પાર્ટ હતો એ અહીંયા પૂરો થાય છે, જે છે ઓર્ગેનોલિથિયમ કમ્પાઉન્ડ. ટોપિક નંબર 1.3. તો સૌથી પહેલાં આપણે ગઈકાલના લેક્ચરમાં એની પ્રિપરેશન જોઈ, બરાબર. ત્યાર પછી આપણે એની પ્રોપર્ટી જોઈ, એટલે ફિઝિકલ પ્રોપર્ટી ઓર્ગેનોલિથિયમ કમ્પાઉન્ડની. અને આજે આપણે એની કેમિકલ પ્રોપર્ટી જોઈ ને ત્યાર પછી એના યુઝિસ જોઈએ. તો આખો પ્રશ્ન પૂછાઈ શકે અથવા તો તમને કોઈ પણ એક કટકો પૂછે કે ભાઈ ઓર્ગેનોલિથિયમ કમ્પાઉન્ડના ફક્ત યુઝિસ લખો, કે એની ફિઝિકલ પ્રોપર્ટી લખો, કે એની કેમિકલ પ્રોપર્ટી લખો, અથવા એની સિન્થેસિસ એટલે મેન્યુફેક્ચર પ્રોસેસ લખો. તો જે રીતે માગે એ રીતે તમારે લખવાનું થાય. ગઈકાલના લેક્ચરમાં અમુકને સાઉન્ડની તકલીફ હતી કે અવાજ નહોતો આવતો, બરાબર. તો ઇન માય ફોન ધેર ઇઝ થોડોક સ્લો સાઉન્ડ હતો, પણ હવેથી તમને વાંધો આવશે નહીં, અવાજ આવશે. ઓકે, ચાલો. તો એ પણ ડાઉટ ક્લિયર થઈ ગયો ને. આવતીકાલથી આપણે ઓર્ગેનો મેગ્નેશિયમ કમ્પાઉન્ડથી કન્ટિન્યુ કરશું. સૌથી પહેલાં એની પ્રિપરેશન મેથડ જોશું, ત્યાર પછી એની પ્રોપર્ટી, ત્યાર પછી એના રિએક્શન અને છેલ્લે એના યુઝિસ, બરાબર. તો આટલું ઓર્ગેનો મેગ્નેશિયમ કમ્પાઉન્ડમાં આપણે જોવાનું છે. તો એ કાલ ઉપર રાખીએ અને ત્યાર પછી જાય સોલ્ટ. ઓકે, તો ધીમે ધીમે પાઠ આપણે ચાલુ કરશું. ઓકે, સારું, ચલો, આભાર.